અને મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં રાજકોટમાં 8 મહાનગરપાલિકા સહિત કુલ 18 શહેરોમાં કર્ફ્યુનો સમય ઘટાડવામાં આવ્યો છે. એસટી બસમાં પણ 75% કેપેસિટી સાથે મુસાફરો હવે સફર કરી શકશે. કોરોના કાળમાં એસટી વિભાગને મોટો આર્થિક ફટકો પડ્યો હતો, જેને લઈને હવે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારના નિર્ણયથી એસટીના આર્થિક ફટકાથી હવે ધીરે ધીરે તે ઉભરી શકશે. તબક્કાવાર રાજ્ય સરકાર અનલોકની પ્રક્રિયા શરૂ કરી રહી છે, ત્યારે હવે કોરોનાના કેસો ઘટી રહ્યા છે, કાબૂમાં આવી રહ્યા છે, જેના કારણે સરકાર દ્વારા ધીરે ધીરે તમામ છૂટછાટોમાં સમયમાં અને એમાં વધારો કરવામાં આવી રહ્યો છે. એસટી બસમાં પણ હવે 75% કેપેસિટી સાથે મુસાફરો મુસાફરી કરી શકશે. મહત્વનું છે કે કોરોનાની બીજી એસટી બસ ને આર્થિક રીતે જે ફટકો પડ્યો છે, ત્યારબાદ 50% કેપેસિટી ને હવે ધીરે ધીરે 75% સુધી પહોંચી જવા પામી છે. આ પર્સન્ટેજ કેપેસિટી જે છે તે હવે 75% મુસાફરો જે છે મુસાફરી કરી શકશે એસટી બસમાં. અને આ નિર્ણયથી ધીરે ધીરે સરકારના નિર્ણયથી એસટી વિભાગનો આર્થિક ફટકો જે પડ્યો છે તેમાંથી ઉભરી શકશે. 75% કેપેસિટી થયેલ તેમાં મુસાફરોને ખૂબ ફાયદો થશે. એ ઉપરાંત જે બસમાં 50% પ્રમાણે પેસેન્જર લેવાતા તેમાં પણ વધારો થશે, જેથી મુસાફરોને જે તે બસમાં સુવિધા મળી રહેશે. એ ઉપરાંત કર્ફ્યુનો સમય રાત્રે 10 થી સવારે 6 નો થયેલ તેમાં પણ વધારાની બસ સર્વિસ જે લાંબા સમયથી બંધ હતી તે રાબેતા મુજબના સમયે સંચાલન ચાલુ થશે. તેમાં એડવાન્સ બુકિંગની સુવિધા પણ રહેશે, જેમાં મુખ્ય સ્થળ તરીકે રાત્રે સુરત તરફની બસો અમદાવાદ અને જૂનાગઢ જામનગર તરફ અને સોરઠ ભુજ કચ્છ તરફની જે સર્વિસો હાલમાં બંધ હતી તે રાબેતા મુજબ ચાલુ થશે. બસ સ્પોટ ખાતે મુસાફરો એન્ટર થાય ત્યારે અમારા સિક્યુરિટી ગાર્ડ દ્વારા થર્મલ સ્કેનિંગ તથા સેનિટાઇઝરની વ્યવસ્થા કરાયેલ છે, જે કર્ફ્યુના સમય ચાલુ થાયથી પૂર્ણ થયા સુધી ચાલુ છે. સીટિંગ કેપેસિટી વધતા આવકમાં પણ એટલો જ વધારો થશે કે જેના કારણે નિગમની આવકમાં પણ વધારો થશે.